ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આજે એક ફ્યુઝન રેસિપી લઈને આવી છું. છે તો દાલ બાટી, પણ દાલ બાટીનું એક નવું જ વર્ઝન છે. અને હું હમણાં મેરેજમાં ગઈ હતી અને ત્યાં એ મેં ખાધી હતી. તો જો ઘીથી એકદમ રસદાર એવી આ દાલ બાટી હું બનાવવા જઈ રહી છું. બહુ ઇઝી મેથડ છે, સરસ બનશે ફ્રેન્ડ્સ. તો તમે મારી રીતે એકવાર બનાવવાની ચોક્કસથી ટ્રાય કરજો. તો કલાક મેં આ અડદની દાળને પલાળી રાખી છે. મેં આખા અડદ લીધા છે, તમે અડદની દાળ પણ લઈ શકો. એમાં તમારે એક સમારેલી ડુંગળી ઉમેરી દેવાની છે, લીલા મરચાં, લસણ અને ટામેટું એ ઉમેરી અને તમારે આ દાળમાં થોડુંક મીઠું ઉમેરવાનું છે અને એક અડધી ચમચી જેટલી હળદર એ ઉમેરી અને થોડુંક લાલ મરચું, બસ પાણી ઉમેરવાનું અડધો ગ્લાસ જેટલું. અને એને તમારે મીડિયમ ગેસ ઉપર 3 વિસલ મારી દેવાની, અથવા તો દાળ ચડી જાય ત્યાં સુધી. હવે ત્યાં સુધી આપણે આ બાટીનો લોટ બાંધીએ. તો મેં કકરો ઘઉંનો લોટ લીધો છે, ઝીણો ને રવો નહીં, કકરા ઘઉંના લોટની તમે બાટી બનાવજો, સરસ બનશે અને બહુ જ ટેસ્ટી લાગશે. હવે એમાં થોડુંક વધારે પડતું મોવણ અને થોડું મીઠું નાખી અને હસેકા પાણીથી તમારે એને લોટ બાંધી દેવાનો છે. લોટ ઢીલો નથી બાંધવાનો, ભાખરી જેવો. અને પાણી તમારે હસેકું લેવાનું છે, ઠંડુ નહીં. બસ હવે તમારે આપણે જેવી રીતે લાડુ માટે કેવો લોટ બાંધીએ મુઠિયા માટે, બસ એવો, એટલે કે ભાખરી જેવો તમારે લોટ બાંધવાનો છે. થોડું તેલ મૂકી કેળવી અને એને તમારે 5 થી 10 મિનિટ રેસ્ટ આપવાનો છે. હવે જોઈએ, જો આપણું કુકર પણ ઠંડુ પડી ગયું છે. જોઈએ દાળ બફાઈ ગઈ કે નહીં. જો કલર તો કેટલો સરસ આવ્યો છે અને દાળ પણ એટલી જ સરસ બફાઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આ બાટી છે ને, અમુક લોકો કહેશે કે બહુ હેવી છે ને આવી બાટી તો હોય જ નહીં. પણ મેં જ્યાં મેરેજમાં જોઈને જ્યાં બલ્કમાં બનાવવાની હતી, અને ઘણીવાર તમે ઇન્સ્ટન્ટ બનાવવા માટે આ મેથડ યુઝ કરી શકો છો, કોઈક વાર ચાલી જાય. બસ હવે દાળને બ્લેન્ડર ફેરવી અને એને આપણે ઉકળવા મૂકવાની છે. એમાં આપણે મીઠું ઉમેરી દઈશું અને દાળને ઉકળવા દઈશું. દાળ ઉકળે ને ત્યાં સુધી સાઈડ ઉપર એની ગ્રેવી આપણે રેડી કરીએ. તો 2 ટેબલ સ્પૂન તમારે એમાં તેલ ઉમેરવાનું છે, 1 ચમચી જેટલું અંદર જીરું ઉમેરવાનું છે, 4 લવિંગ ઉમેરવાના છે, 1 તજનો ટુકડો, 2 આખા લાલ મરચાં, 1 તમાલપત્ર. હવે આદુ, મરચાં અને લસણની પેસ્ટ મેં 1 ચમચી જેટલી ઉમેરી છે. તમે તમારા સ્વાદ અને તીખાશ તમને જેવી જોઈએ એ પ્રમાણે. એ થોડુંક અડધી મિનિટ શેકાઈ જાય પછી તમારે એમાં એક નાની ડુંગળી ઉમેરી દેવાની છે, ઝીણી સમારીને, અને એને સાંતળી લેવાની છે. ડુંગળી જલ્દી ચડી જાય એટલે એઝ યુઝ્યુઅલ આપણે થોડુંક મીઠું ઉમેરી દઈશું. જો ડુંગળી આપણી સોફ્ટ થઈ ગઈ છે. હવે બાકીના મસાલા કરીએ. તો ધાણા જીરું 1 ચમચી, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું અને 1 મોટી ચમચી થોડો ગરમ મસાલો. બસ એ બધું બરાબર હલાવી અને તમારે એને થોડીક વાર ચડવા દેવાનું છે. હવે આ મસાલો બળી ના જાય ને એટલે આપણે થોડુંક પાણી પણ ઉમેરીશું. હવે આ 1 ટેબલ સ્પૂન જેટલું મેં કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું હતું. બસ હવે એને ધીરા તાપે સીમર થવા દો 5 મિનિટ, અને પછી આપણી આ ઉકળતી દાળમાં આપણે આ ગ્રેવી ઉમેરી દેવાની છે. ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને બહુ જ સરસ દાળ બનશે. ઘણા લોકો મિક્સ દાળ પણ બનાવે છે, પણ તમે એકવાર એકલી અડદની દાળની બાટી બનાવજો, દાળ બાટી બહુ જ સરસ લાગે છે. જો આપણો લોટ પણ સરસ થઈ ગયો છે. બસ હવે એને તમારે આપણે ગોળ બોલ્સ નથી વાળવાના, ટિક્કી ટાઈપ. બસ આવી રીતે તમારે એને બનાવી દેવાની છે. અને એને આપણે, મેં કીધું ને, આપણે અલગ રીતે બનાવવાના છે. તો આજે આપણે તળીને બાટી બનાવવાના છે. ઘણા લોકો કહેશે તળેલી કોઈ દિવસ બાટી હોય, પણ ફ્રેન્ડ કોઈક વાર કંઈક ડિફરન્ટ ટ્રાય કરવામાં કશું જ નથી જતું. તો આ એક તમે ટ્રાય કરી જોજો, બહુ જ સરસ દાળ બાટી બનશે અને ટેસ્ટ વાઇઝ પણ બહુ સરસ બને છે. બસ હવે તેને આપણે મીડિયમથી લો ગેસ ઉપર તમારે તળવાની છે. તળવામાં ઉતાવળ નથી કરવાની. અને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ને એટલે તમારે એને ઘીમાં આવી રીતે ડીપ કરી દેવાની છે, 1-2 મિનિટ રહેવા દેવાની, અને પછી તમારે એને કાઢી અને સાઈડ ઉપર રાખો. એટલે આપણી બાટી રેડી થઈ ગઈ છે, આપણી દાળ પણ રેડી થઈ ગઈ છે. દાળ પણ એકદમ ઉકળવા દેવાની છે, તમારે ઉતાવળ નથી કરવાની. 5 થી 10 મિનિટ શાંતિથી ઉકળવા દેવાની. છેલ્લે ધાણા ઉમેરી દેવાના. તમને લીંબુનો રસ ઉમેરવો હોય તો, પણ હું લીંબુ ઉપરથી લઉં છું. હવે જો હું તમને બાટી તોડીને પણ બતાવું. જો અંદર ઘી પીવાઈ ગયું છે, એટલે કે ચૂસાઈ ગયું છે, એટલે કેટલી સરસ બાટી થઈ છે. તો તમે એકવાર ઝીણો લોટને રવો કરતાં આ ઘઉંના કકરા લોટનું, કે આપણે ભાખરીનો લોટ આવે ને કકરો, એનાથી તમે બનાવી જોજો. તો એ બાટી બહુ સરસ લાગે છે. આવી રીતે એને ભૂકો કરી અને ઉપર તમારે દાળ ઉમેરવાની. એટલે આ દાળ બાટીમાં મેં 2 ચેન્જ કર્યા છે. એક છે કે આપણે કકરો લોટ લઈશું ભાખરીનો અથવા તો લાડુનો, અને એની અંદર આપણે અડદની દાળની દાળ બનાવવાના છે. એની ઉપર આ લસણની ચટણી, ડુંગળી, થોડાક ધાણા અને ઉપરથી ઘી.
ફ્રેન્ડ્સ ઘી વગર બાટી ખાવાની મજા ના આવે. તો આ ઇઝી મેથડની બાટી તમે ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. થેન્ક યુ.